હું આદિત્ય પંડ્યા આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ પાઠવું છું. ફાર્મર માર્કેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કપાસ વિશેની વાતચીત કરીશું. ખાસ કરીને અમેરિકન કૃષિ સંસ્થાએ ગઈકાલે રાત્રે વિશ્વના ઉત્પાદન, માગ, પુરવઠો, સ્ટોક, આયાત નિકાસ વગેરે બધા જ આંકડાઓ રજૂ કર્યા છે. એ આંકડો તમારી સમક્ષ આપીશ અને એની અંદર ભારતમાં કેટલું ઉત્પાદન થવાનો અંદાજ છે એનો પણ આંકડો આપવામાં આવ્યો છે, તો આપણે એની ચર્ચા કરીશું. પણ મિત્રો, એ પહેલા તમને નમ્ર વિનંતી કે કપાસના આપ ખેડૂતો, આપને કપાસ વિશે જાણવું ગમતું હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લ્યો, કારણ કે આના જેવી અતિ આધુનિક અને લેટેસ્ટમાં લેટેસ્ટ માહિતી તમને ક્યાંય નહીં મળે એની ખાતરી આપું છું. અને કપાસ ક્યારે વેચવો એનું સચોટ માર્ગદર્શન પણ અહીંથી તમને આપતો રહીશ. આપણે વાત કરીએ મિત્રો પેલા ન્યુયોર્કના વાયદાની, જે ગઈકાલે થોડોક ઘટીને બંધ આવ્યો. એ અમેરિકન કૃષિ સંસ્થાના રિપોર્ટને આધારે જ ઘટેલો હતો. ડિસેમ્બર મહિનાનો વાયદો 0.45 સેન્ટ ઘટીને 72.21 સેન્ટ બંધ આવ્યો અને માર્ચ 2025નો વાયદો 0.42 સેન્ટ વધી ઘટીને 74.33 સેન્ટની સપાટીએ બંધ આવ્યો છે. મિત્રો, અમેરિકન કૃષિ સંસ્થાના રિપોર્ટની વાત કરીએ તો એની અંદર વૈશ્વિક જે વાત છે પેલા એ કરી દઉં, પછી આપણે ભારતની વાત કરીએ. તો આખા વિશ્વમાં જે ઓક્ટોબરનો અંદાજ રજૂ થયો છે એ પ્રમાણે ખુલતો સ્ટોક 962.60 લાખ ગાંસડીનો આવશે, જ્યારે ઓક્ટોબરના અંદાજ પ્રમાણે વિશ્વનું રૂનું કુલ ઉત્પાદન 1493 લાખ ગાંસડી થશે, જે ગયા મહિનાના અંદાજમાં 1490 લાખ ગાંસડી ધારવામાં આવ્યું હતું. એટલે ઉત્પાદન લગભગ સુધારવામાં આવ્યું છે 3 લાખ ગાંસડી જેટલું. આયાત વિશ્વભરમાં આયાત નિકાસનો વેપાર 543 લાખ ગાંસડીનો કરવામાં આવશે, એ ખાસ નોંધજો. આયાત નિકાસમાં જે કંઈ આંકડો આવ્યો છે એ 550 લાખ ગાંસડીનો અગાઉ હતો, એમાં થોડોક ઘટાડો થયો છે, એટલે વિશ્વમાં આયાત ઘટશે એવું લાગે છે. વિશ્વભરમાં જે નિકાસનો આંકડો હોય એ આયાત જેટલો જ હોય, એટલે 543.60 લાખ ગાંસડી જેટલો જ રહેશે. વિશ્વની કુલ માગ 2022 લાખ ગાંસડી જેટલી રહેશે અને એની સામે આપણને કુલ પુરવઠો 2999 લાખ ગાંસડી જેટલો ઉપલબ્ધ રહેશે. અને વિશ્વભરમાં આ સિઝન પૂરી થશે નવી ત્યારે પુરવઠો 977 લાખ ગાંસડી જેટલો બચશે, જે 2 થી 2.25 લાખ ગાંસડી જેટલો ઓછો બતાવવામાં આવે છે. હવે હું તમને વાત કરું ભારતની, કારણ કે એના ઉપર સૌને ઇંતેજારી છે કે અમેરિકન કૃષિ સંસ્થા કેવો અંદાજ મૂકશે. તો મિત્રો, ભારતની અંદર ઋનું ઉત્પાદન, જે પ્રેસ થયેલી ગાંસડી છે એનું ઉત્પાદન 307.20 લાખ ગાંસડી થશે એવો અંદાજ મૂકવામાં આવ્યો છે નવી સિઝન માટે 2024-25માં. જે સપ્ટેમ્બર મહિનાનો અંદાજ રજૂ થયો એની અંદર પણ 307.20 લાખ ગાંસડી જ ધારવામાં આવ્યો હતો, એટલે એમાં કોઈ ફેરફાર નથી કરાયો. નવી સિઝન એટલે કે 2024-25ની અંદર ખુલતા સ્ટોકની જે વાત છે એ અમેરિકન કૃષિ સંસ્થાનો અંદાજ આપણામાં મેળ પડે એવો નથી, કારણ કે એ લોકો 130 લાખ ગાંસડીનો અંદાજ બતાવે છે, જે પોસિબલ જ નથી, એટલે આપણે એની ચર્ચા ન કરાય. પણ ઉત્પાદનનો અંદાજ 307.20 લાખ ગાંસડીનો ધારવામાં આવેલો છે. આયાતની વાત કરીએ તો ભારત લગભગ 29 લાખ ગાંસડીની આયાત કરશે એવું સંસ્થા ધારી રહી છે. સ્થાનિક વપરાશ ભારતનો 326.40 લાખ ગાંસડી થશે એવું ધારવામાં આવ્યું છે. ભારતની નિકાસ લગભગ 16 લાખ ગાંસડી જેટલી થશે, 16 થી 17 લાખ ગાંસડી જેટલી થઈ શકે, પણ એ ગઈ સિઝનમાં જે થઈ હતી 29-28 લાખ ગાંસડી છે એના કરતા ઘણી ઓછી રહેશે, કારણ કે વિશ્વમાં બ્રાઝિલ અને અમેરિકાનું રૂ અને ઓસ્ટ્રેલિયાનું રૂ સસ્તું છે. ભારતમાં જે 2024-25ની સિઝન પૂરી થાય ત્યારે એન્ડિંગ સ્ટોક, અંતિમ સ્ટોક 124 લાખ ગાંસડીનો રહેશે એવો આંકડો આપ્યો છે, પણ એ ખોટો છે, એની અંદર એને ફેરફાર કરવો જ પડે, એટલે આ આંકડો કોઈએ માનવા જેવો નથી. જેવી રીતે ખુલતા સ્ટોકનો 130.60 લાખ ગાંસડીનો અંદાજ આપે છે એ પણ માનવા જેવો નથી, એમ આ પણ માનવા જેવો નથી. આપણે ફક્ત ઉત્પાદનના આંકડા અને વપરાશના આંકડા ધ્યાને લઈએ તો ઉત્પાદન ભારતનું 307.20 લાખ ગાંસડી થવાનો અંદાજ છે અને નિકાસને આયાત જે કંઈ કહીએ આપણે
એની અંદર ધ્યાન આપવું. નિકાસ 16 લાખ ગાસરી અને આયાત 29 લાખ ગાસરી થઈ શકે છે. હવે વાત કરું મિત્રો અમેરિકાની અંદર, તો અમેરિકામાં કુલ ઉત્પાદન 181 લાખ ગાસરી જેટલું થવાની શક્યતા છે, જે ગયા મહિનાના અંદાજમાં 185 લાખ ગાસરી ધારવામાં આવ્યું હતું. લેમાં થોડો ઘટાડો કરવામાં આવ્યો છે. બીજી તરફ ખુલતો સ્ટોક અમેરિકાની અંદર જેના સિઝન શરૂ થઈ 2024-25 ની, એમાં 40 લાખ ગાસરી જેટલો હશે. આયાત અમેરિકાની માત્ર 1.5 લાખ ગાસરી આયાત નથી કરતું અમેરિકા, એટલે આનો આંકડો આપવો વ્યર્થ છે. બીજી તરફ અમેરિકાનો સ્થાનિક વપરાશ માત્ર 23 લાખ ગાસડી રહેશે. નિકાસ અમેરિકા કેટલી કરશે એનો આંકડો તમને આપું તો એ 147 લાખ ગાસડી ભારતીય માપ પ્રમાણે કરશે એવું માનવામાં આવે છે. આમ અમેરિકાની અંદર અંતિમ સ્ટોક 52.50 લાખ ગાસડી જેટલો રહી જશે, જે સપ્ટેમ્બરના અંદાજ કરતા લગભગ 1.5 લાખ ગાસડી વધારે છે અને એની જ અસર આજે વાયદા ઉપર પડી અને વાયદા થોડાક ઘટેલા છે. વાત કરીએ ચીનની. ચીનની અંદર ઋણ ઉત્પાદન ગયા વર્ષે 355.80 લાખ ગાસડી હતું, એ વધીને 361 લાખ ગાસડી થવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે. વાત કરીએ ચીનની આયાતની, જેના ઉપર સૌની નજર હોય છે, તો ચીન દ્વારા 115.20 લાખ ગાસડી ભારતીય માપ પ્રમાણે આયાત કરવામાં આવેલી શક્યતા છે, જે ઘટશે. ગયા મહિનાના અંદાજમાં 121 લાખ ગાસડી ધારવામાં આવી હતી એ ઘટશે, અને ગયા વર્ષે ચીને 191 લાખ ગાસડી જેટલી આયાત કરી હતી એવું ધારેલું છે. બીજી વાત કરીએ આપણે પાકિસ્તાનની. પાકિસ્તાનની અંદર ઉત્પાદન 73 લાખ ગાસડી થવાની શક્યતા દેખાઈ રહી છે અને પાકિસ્તાનની આયાત 51.20 લાખ ગાસડી જેટલી થશે. વાત કરીએ ઓસ્ટ્રેલિયા જેવા દેશની, જે નિકાસ કરી રહ્યો છે, તો ઓસ્ટ્રેલિયાની અંદર ઉત્પાદન 64 લાખ ગાસડી જેટલું થવાની શક્યતા છે અને આગળનો સ્ટોક ત્યાં આગળ 53.80 લાખ ગાસડી જેટલો છે, એટલે પુરવઠો લગભગ 117.80 લાખ ગાસડી જેટલો ઉપલબ્ધ છે અને ઓસ્ટ્રેલિયા આખા વિશ્વમાં લગભગ 70 લાખ ગાસડી જેટલી નિકાસ કરી શકે છે. વાત કરું તમને બ્રાઝિલની, તો બ્રાઝિલ પણ ઉત્પાદનની દ્રષ્ટિએ આગળ છે અને નિકાસ પણ કરશે. બ્રાઝિલની અંદર 39.80 લાખ ગાસડીનો ખુલતો સ્ટોક હશે અને ઉત્પાદનની જો બ્રાઝિલની અંદર વાત કરું તો બ્રાઝિલ 215 લાખ ગાસડીનું ઉત્પાદન કરશે, જે આગલા અંદાજ કરતા ઘણું વધારે છે અને પાછલા વર્ષમાં ફક્ત 186 લાખ ગાસડી ત્યાં પાકી હતી, એની સામે 215 લાખ ગાસડી પાકશે. આમ બ્રાઝિલનો પુરવઠો 255 લાખ ગાસડી જેટલો ઉપલબ્ધ રહેશે અને ત્યાં વપરાશ માત્ર પોતાનો સ્થાનિક 42.20 લાખ ગાસડી જેટલો જ છે, એટલે એ લોકો પણ નિકાસ બજારમાં જોર કરશે. જેમ ઓસ્ટ્રેલિયા કરતું હોય છે એમ બ્રાઝિલ પણ નિકાસ બજારમાં જોર કરશે અને બ્રાઝિલની નિકાસ 157.40 લાખ ગાસડી જેટલી થાય એવી શક્યતા છે. આ પુરવઠો વિશ્વભરમાં આવશે એટલે ચોક્કસપણે નડશે, ભારતની નિકાસને પણ એ નડશે, એટલે જ ભારતીય નિકાસનો આંકડો અત્યારે 16 લાખ ગાસડી જેટલો જ ધારવામાં આવ્યો છે. તુર્કીની વાત કરીએ, તુર્કી આયાત કરતો હોય છે, એ લોકોની આયાત 60.20 લાખ ગાસડી જેટલી થશે, જે ગયા વર્ષે ફક્ત 45 લાખ ગાસડીની આયાત હતી. તુર્કીની અંદર ઉત્પાદન 51.20 લાખ ગાસડી જેટલું થશે, જે ગયા વર્ષ કરતા થોડુંક વધારે રહેવાની શક્યતા છે. આમ જોવા જઈએ તો ભારતની તેજી આડે જો આ ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને બ્રાઝિલનું રૂ આવશે એવું લાગી રહ્યું છે. આયાતકાર દેશો જેવો જોર ન કરે તો આપણી બજાર માત્ર સ્થાનિક કારણોને હિસાબે ચાલશે, વધઘટ નોંધાવશે. અત્યારે ભારતના ઉત્પાદનનો અંદાજ ઓછો છે, પણ આગળ જતા સરકારની નીતિ કેવી રહેશે આયાત બાબતે, આયાત જકાતમાં વધારો ઘટાડો કરાય છે કે નહીં એ પણ જોવાનું રહેશે. પછી અમેરિકા, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા જેવા દેશો વિશ્વભરમાં ઋણી ગાસડીના કેવા સ્ટોક ફેંકાફેંક કરે છે એ પણ જોવાનું રહેશે. તો અત્યારે કપાસના ખેડૂતોએ શું કરવું જોઈએ એની સલાહ તમને આપું તો માત્ર વેઇટ એન્ડ વોચ કરવાની રાહ છે, કારણ કે આંકડાઓ, અંદાજો આ બધું જ બદલાતું રહેતું હોય છે, એટલે આપણે તક જોઈને જ વેચવું જોઈએ. જ્યારે પણ આપણને એમ થાય કે કપાસ વેચવાનું મન છે ત્યારે વૈશ્વિક કારણો, લોકલ કારણો બધું તપાસીને વેચવું જોઈએ, પણ
આગળ જતા કપાસમાં કેવી પરિસ્થિતિ થતી જાય છે એનો ખ્યાલ તમને સમયાંતરે હું આપતો જ રહું છું. એકંદરે હાલ પૂરતું આવકો થાય ત્યાં સુધી કપાસમાં દબાણ ચોક્કસ જળવાશે. ભાવમાં પણ આગળ જતા સારા માલ આવે એટલે 1500 રૂપિયા કે એની ઉપરનો ભાવ જળવાયેલો રહેશે એવું અત્યારે લાગી રહ્યું છે. આ બાબતમાં કોઈ પણ સવાલ હોય તો જરૂરથી પૂછો. બાકી આ વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીએ ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.